તો આજે હું અને મારો દોસ્તાર નીકળી ગયા હતા ભગવાન શંકરના 10 એવા અલગ અલગ મહાદેવના મંદિરે દર્શન કરવા માટે. તો અમારા સફરની શરૂઆત થઈ ખાસ નળેશ્વર મહાદેવ પ્રાચીન મંદિરની સાથે, અને શરૂઆત જ મહાદેવના આશીર્વાદ સાથે થઈ, એટલે આખો દિવસ કંઈક અલગ જ લાગતો હતો. ત્યારબાદ અમે નળેશ્વરની બાજુમાં સોમનાથ દાદાને ત્યાં પહોંચ્યા અને મનમાં અલગ જ શાંતિનો અનુભવ થયો અને લાગ્યું કે સફર એકદમ સાચી જગ્યાએ જઈ રહ્યો છે. હવે ત્રીજા મંદિરનો વારો હતો. બાઇક ફરી સ્ટાર્ટ કરી અને નીકળી ગયા અમે આગળના મંદિર તરફ દર્શન કરવા. પણ એક મંદિર પૂરું થાય એટલે બીજા મંદિરની એક્સાઇટમેન્ટ આવી જ જતી હતી. ત્રીજા મંદિરે પહોંચ્યા અમે સોમનાથ મહાદેવ. પછી ચોથું મંદિર હતું અમારું બિલેશ્વર મહાદેવ. તે અમારા ઘરથી થોડુંક જ નજીક હતું. અહીં સુધી પહોંચતા ગરમી, રસ્તો અને થાક ત્રણે સાથે અમારી પરીક્ષા લઈ રહ્યા હતા. પણ મહાદેવ દર્શન કર્યા એટલે ફરી થોડું સોફ્ટવેર અપડેટ થઈ ગયું હતું. અમારા 4 મંદિર કમ્પ્લીટ થઈ ગયા હતા અને અમારું 5મું મંદિર હતું શ્રી સોમનાથ મહાદેવ. અને હવે અડધો મિશન કમ્પ્લીટ થઈ ગયો હતો એટલે અમારો કોન્ફિડન્સ પણ બૂસ્ટ થઈ ગયો હતો. જો કે શરીર કહી રહ્યું હતું બેસી જા ભાઈ, બહુ થઈ ગયું. ફરી બાઇક સ્ટાર્ટ કરી અને નીકળી પડ્યા અમે ઓમકારેશ્વર મહાદેવ તરફ. રસ્તાની રાઈડ વચ્ચેની મસ્તી અને ડેસ્ટિનેશન પર મહાદેવના દર્શન આખી જર્ની અલગ જ લેવલની લાગતી હતી ભાઈ. ત્યાં પહોંચીને ખબર પડી કે મહાદેવનું મંદિર તો બપોરે બંધ હોય છે, એટલે અમે ભગવાન શ્રી કૃષ્ણના દર્શન કરીને પાછા વળ્યા. અમારું 7મું ડેસ્ટિનેશન હતું ભક્તેશ્વર મહાદેવ. 7મા મંદિર સુધી પહોંચતા બાઇક રાઈડનો થાક હવે થોડો વધારે અનુભવી રહ્યો હતો, પરંતુ મહાદેવ દર્શન કર્યા પછી ફરી એનર્જી આવી જતી અને નેક્સ્ટ ડેસ્ટિનેશન ઓલરેડી રેડી હતું. 8મા શિવલિંગનું નામ હતું ભોળેશ્વર મહાદેવ. હવે પહોંચ્યા ભોળાનાથ મહાદેવને ત્યાં અને બાઇક પર આખો રસ્તો ફર્યા પછી અહીં થોડો સમય રોકાઈને શાંતિથી દર્શન કર્યા. ખરેખર મહાદેવની સામે પહોંચવું એટલે મન આપોઆપ શાંત થઈ જાય. હવે માત્ર 2 મંદિર બાકી હતા. બાઇક લઈને ફરી નીકળી પડ્યા નાગેશ્વર મહાદેવ તરફ. થાક હતો જ, પણ 10 મંદિર કમ્પ્લીટ કરવાનો જુસ્સો એના કરતાં પણ વધારે હતો. અને ફાઇનલી અમારી બાઇક આવી પહોંચી પંચેશ્વર મહાદેવ. એક દિવસ, એક બાઇક અને મહાદેવના 10 અલગ અલગ સ્વરૂપના દર્શન. થાક તો ઘણો લાગ્યો હતો, પણ દિલમાં માત્ર એક જ ફિલિંગ હતી, આ સફર યાદ રહી જશે. હર હર મહાદેવ.